જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આપણા સબસ્ક્રાઈબર મજામાં જોઈએ છીએ, આપણે પણ મજામાં છીએ. આજે આપણે ભેગમાં આવી ગયા છીએ ને આપણે આ બીડ રાખ્યું છે મોટું, એમનું મોટું બીડ છે. તો સેટમાંથી સેટું ત્યાં અંદર 20 વીઘાનું બીડ છે ને આપણે એમાં ભેગું ચાલી ને વરસાદ જેવો થોડોક માહોલ એવો હો, ઠંડો પવન આવે છે. હમણાં વરસાદનો કાલે પણ હતો. કાલે તો પછી માંડવીનો ઓલો પાલો નાખી દીધો ભૂકો ભેહુંને. આજ તો હું કહું વરસાદ છે નહીં એટલો બધો, ત્યાં આપણે રખડાઈ આવી તો આપણે આ બીડમાં આવી ગયા. ભેહું જામ નિરાયથી છે, ઠંડો પવન આવે છે તેમ પોરી પોરી થઈ ગઈ, રખડે. જો નારાયણભાઈ આમ સેટ છે, જો ઓલી બાજુ ત્યાં રોડે ઊભા છે. ઓલી બાજુ પાસ માંડવી છે રોડને ઓલે કાંઠે, એટલે ત્યાં ધ્યાન રાખે. અને આપણે આ બાજુ ઊભા છીએ ને વરસાદ આવે એવું લાગે એટલે આપણે ભેગી જો છત્રી લઈ આવીએ છીએ. નક્કી નથી તો આમાં કઈ વરસાદ આવી જાય છીએ. અટાણે જો શિયાળો ચાલુ હોય ને તો વરસાદ આવી જાય, એટલે માવઠું કહેવાય. આમ તો માવઠું કહેવાય. હમણાં હજી 3-4 દીની આગાહી છે, એટલે હજી 3-4 દી છત્રી લઈ આવી જોઈએ. આપણે પાણી પાવા આવ્યા છીએ હવે. તો અહીંયા અવેડો છે, પાણી પાઈ લીધા ડોબાઓને, ડોબા જો બેસી ગયા છે નિરાયતે. નારાયણભાઈ આપણા જે અહીંયા સૂતા છે, ફોન વગાડે છે. નિરાયતે બેસી ગયા પાણી પીને. પછી આપણે બીડમાં હતા એટલે પડતરમાં આપણે એમાં હતા ને નારાયણભાઈ જો ફ્રી ફાયર રમતા હતા. 10 વાળી ગેમ ને ફ્રી ફાયર રમે છે, ખોટું બોલે છે. ખારા થઈ ગયા નારાયણભાઈ આપડા. હવે કસ્ટમ રમવાનું કહે કે કસ્ટમ જેમ ફોન આડો રાખ્યો કસ્ટમ રમવાનું કરે. સીધો કસ્ટમ રમવાનું કહે કે હાલો આપણે કસ્ટમ રમીને ફોન ચાલુ હોય બીજાને, એના ભાઈબંધ દોસ્તારોને. ન્યા પોતી જાય વાગે વગર. બસ આપણે બીડમાં આવી ગયા. નારાયણભાઈ જો ખાડમાં સૂતા હો, જોઈ શકો ખાડમાં સૂતા હોય. તો ઠંડો ઠંડો પવન આવે કે મને નીંદર આવે કે સુઈ જાઉં. ખાડમાં સુઈ ગયા, ત્યાં પાછા ઊભા થઈ ગયા. ને આપણા ડોબા જો આમ રખડવા માંડ્યા એની રીતે. અડધા આમ રખડે અડધા આમ રખડે. ભાઈ માથે ખડ ઉડાડે તો એને કઈ અસર નથી થાય, કેમ કે ફ્રી ફાયરમાં ભાઈ પીડ્યા એટલે એ રમવાનું ચાલુ કરી દીધું પાછું. હાલો વાગ્યા 6. હવે જો ઘર બાજુ જાય હાકી મૂક્યા હે ભેહું ને. આમ લાંબી લાંબી થઈ ગઈ છે, એટલે મોટરસાઇકલ વાળા આવે તો પછી વાંધો ન સાઈડમાં નીકળી જાય, એટલે લાંબા કર્યા નકર ભેગા ભેગા. સારું હાલો, જય માતાજી ભાઈ. સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. જય માતાજી.